चालो दीकराओ, वंस अगेन वेलकम्स। पाछों आपणे तमारू वेलकम करीए छे, केम के तमे स्टूडेंट छो ने, एटले तमारू वेलकम करवू पड़े। वात करीए आजना टॉपिक रिलेटेड। धोरण 9 छे, विषय गणित छे अने चेप्टर 13 छे, एनो 5, 6, 7 मु एक्जाम्पल। हवे पछीना लेक्चर्सनी अंदर मित्रों, हवे आगळ चेप्टर नहीं चलावी, 2-3 एक्जाम्पल बाकी छे, હું તમને બીજા દિવસોમાં છે એ સમજાવી દઈશ। ત્યાર પછી છેલ્લે મારે પેપર સ્ટાઇલ્સ તમને સમજાવી છે। આ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રિલેટેડ ટોપિક છે। આજનો વિડીયો થોડોક લેન્ધી થશે, હવે જો કે દરેક વિડીયો છે એ લેન્ધી થશે। હું તમને ટોટલ 9 રિવિઝન મૂકીશ, ખાસ સાંભળજો, ટોટલ 8-9 રિવિઝન મૂકીશ। આપણું જે પેપર છે એ 50 માર્કનું છે, પેપર સ્ટાઇલની અંદર બધું સમજાવીશ વ્યવસ્થિત, રાઈટ મિત્રો। એ 50 માર્કની અંદર કેટલા ચેપ્ટર છે, કયા કયા ટોપિક આવરી લીધેલા છે અને શું શું રિવિઝન કરશું। રિવિઝન એવું કરશું મિત્રો કે મોસ્ટ ઓફ છે એની અંદર પેપર કવર થઈ જાય, 90-95% પેપર છે આપણું કવર થઈ જાય, તમને ખબર જ છે। આની પહેલાં જે આપણે પેપર લીધેલું હતું એની અંદર લગભગ બધી જ વસ્તુઓ છે મિત્રો કવર થઈ ગયેલી હતી, રાઈટ। તો પહેલો એક્ઝામ્પલ આપણે ગણીએ, મીન્સ કે 5મો એક્ઝામ્પલ શું આપેલો છે 5મા એક્ઝામ્પલની અંદર, તો ચેક કરીએ કે ભાઈ જેનો વ્યાસ, વ્યાસ એટલે ડાયામીટર 10.5 સેન્ટીમીટર, એટલે કે 105/10 ભાગ ચાલે 21/2 સેન્ટીમીટર। તો મિત્રો આની ત્રિજ્યા કેટલી થાય, તો કે 21/4 સેન્ટીમીટર। અર્ધગોળામાં કેટલા લીટર દૂધ સમાય સમજ શોધવાનું છે, તો તમને બધાને ગોળાનું તો સૂત્ર આવડતું જ હતું, તો અર્ધ ગોળાકાર ટાંકીનું ઘનફળ મિત્રો કેટલું આવશે, 2/3 πr³। કહેવાનો મતલબ તો કે ભાઈ 2/3 22/7, 21/4, 21/4, 21/4, 7, 3, 21, 3, 3, 6 મિત્રો કેન્સલ, રાઈટ। બીજી વસ્તુ 2, 2, 4, 2, 11, 11×441/16 cm³। 11 × 1 વધી પેઢી છે એ 1 મારી પાસે, 11×44, 44×1 = 45, 4×11=44, 4 = 48, રાઈટ મિત્રો, આટલું આવે છે। હવે સિમ્પલ તમને અહીંયા બાજુમાં ભાગાકાર કરી દઉં છું, જેથી કરી કોઈ પણ જાતની તમને તકલીફ પડે નહીં। 48 × 51, 16×16, 16×2 = 32, 16×3 = 48, તો અહીંયા 0, 0, ઉપરથી 5 ન ઉતારું એટલે અહીંયા 0 મૂકવો પડે, તો ઉપરથી 16×3 = 48, કેટલા વિધા મિત્રો 3, હવે ભાગનો આલે પોઈન્ટ, 16×16, રાઈટ, કેટલા વિધા 14 વિધા। આગળ તમારે ભાગ હકા હોય તો હકાવી શકો, 16 × 9 છે મિત્રો 144 થાય, મોટા થઈ જાય એટલે 16×8 નો ખબર પડતી હોય ઘડિયામાં, તો 8×6 = 48, અહીંયા 4×8 = 8, 128। હવે આગળ ભાગ અકાવવાની જરૂર છે નહીં, સિમ્પલ, રાઈટ મિત્રો। તો હું અહીંયા આવું લખી શકું, 303.18, મારે એને લીટરમાં ફેરવવા હોય તો 1000 વડે છે એ ભાંગી નાખું, તો 0.30318, અધરવાઇઝ તો આમ ન લખવું હોય તો તમે ડાયરેક્ટ લખી શકો 0.30 અથવા તો 3 લિટર। આ મિત્રો છે ને તમારો ફાઇનલ આન્સર છે એ રહેશે, રાઈટ। તો આ વસ્તુનું ખાસ તો નોટ ડાઉન રહેશે, જેથી કરી તમને આની કોઈ જાતની તકલીફ પડશે નહીં, રાઈટ મિત્રો। તો આગળ વધીએ એના પછીના એક્ઝામ્પલની અંદર, એક આ નોટ ડાઉન થઈ ગયેલું છે, રાઈટ। તો આને છે મિત્રો હું શું કરું,
ચાલો દીકરાઓ, છઠ્ઠા એક્ઝામ્પલની અંદર આપણે થોડોક ચેન્જીસ કરીએ છીએ, બુક્સ કરતાં થોડોક એક્સ્ટ્રા ગણીએ છીએ. આ એક્ઝામ્પલ હું પછી તમને ગણાવી દઈશ, રાઈટ? એનું રીઝન છે એ ત્યારે જે તે વખતે ગણતી વખતે કહીશ. એક અર્ધગોળાકાર ટાંકીની જાડાઈ આપી દીધેલી છે, થિકનેસ આપેલી છે 1 સેન્ટીમીટર. અંદરની ત્રિજ્યા R1 છે એ આપણે કેટલી આપી દીધેલી છે? તો કે ભાઈ 1 મીટર છે એ આપી દીધેલી છે. એટલે આવી રીતના આમ ટાંકી છે એ હશે. આપણે આમાં કાંઈ જાડાઈની છે એ જરૂરિયાત છે નહીં. આપણે તો જે ઘનફળ શોધવાનું છે એ દૂધ તો અહીંયા સમાવાનું છે, રાઈટ મિત્રો? તો 12ની ત્રિજ્યાની કંઈ ખાસ જરૂર નથી અત્યારે. પછી કહીશ શું કામ એક્સ્ટ્રા છે એ. બુક્સનો નથી, એક્સ્ટ્રા છે. તો ટાંકીમાં સમાયેલ દૂધ પણ એ કેવી છે? અર્ધ ગોળાકાર, 2/3 πr³, 2/3, 22/7, આરનો ક્યુબ એટલે 1નો ઘન, 44/21, 21 × 2 = 42, કેટલું વધ્યું? 2 એટલે 20, ભાગનું આલે નો ખબર પડે તો આવી રીતના ગણી દઉં છું. 21 × 2 = 42, રાઈટ? 9 ભાગ અકાવું તો 9 × 9 189, એટલે કે 2.09 લિટર દૂધ સમાશે, રાઈટ મિત્રો? તો ફટાફટ વસ્તુનું નોટ ડાઉન કરી લો સ્પીડથી. ત્યાર પછી જે વસ્તુ છે, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપી દીધેલું છે, તો મારે અહીં લખવું પડશે ને, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે ભાઈ આપણી પાસે જે આપેલું છે 154 સેન્ટીમીટર² ગોળો જ કીધો છે, તો 4πr² 154, રાઈટ? 4 × 22/7, r² 154. r વર્ગને સૂત્રનો કરતા બનાવ્યું, 154 × 7, 22/4, 22 × 7 = 154. તેથી r² = 49/4, r = 7/2. ગોળાનું ઘનફળ શોધવાનું છે, ગોળાનું ઘનફળ, રાઈટ મિત્રો? ગોળાનું ઘનફળ છે 4/3 πr³. તમને આની એક શોર્ટકટ કીઝ બતાવું, જો હું આમ લખી શકું, સમજો, 4πr²³ છે, હજી એક આર બાકી રહી ગયો, રેડી? એટલે આના જેવું થયું, 4πr³ × r² આનું રીઝન છે, આ છે ને તમને આપ્યું છે 154. ગણતરી કરવાની જરૂર જ ન પડે દીકરો. 7/3 × 2, અહીંયા ભાગ કાઢીશ, 2 × 7 = 14, 2 × 7 = 14, રાઈટ મિત્રો? તો 7 × 7 = 49, અહીંયા 4, 7 × 7 = 49 ને 4 = 53. હવે તમારે ભાગાકાર કરવો હોય તો કરી શકો, 2 × 2 = 4, 13 વધ્યા મિત્રો, 2 × 6 = 12, 19 વધ્યા, 2 × 9 = 18, 2 × 5 = 10, અને સેન્ટીમીટરનો ઘન. તો અહીંયા આ એક્ઝામ્પલ છે, ફટાફટ નોટ ડાઉન કરી લેજો. હજી એકવાર કહી દો, આ છઠ્ઠો એક્ઝામ્પલ બુક્સનો નથી, મેં એક્સ્ટ્રા તરીકે ગણાવેલો છે. હવે ખાસ મિત્રો, તમારી જે સત્રાંત પરીક્ષા લેવાવાની છે, એ સત્રાંત પરીક્ષાની અંદર કેવું શું પૂછાશે એ સ્ટેપ બાય સ્ટેપ છે એ જોઈએ આ જ વિડીયોની અંદર. ચાલો દીકરાઓ, તો સત્રાંત પરીક્ષા 2020 કુલ મિત્રો 50 માર્કની છે આપણી પાસે, રાઈટ? અને એની અંદર કુલ ચેપ્ટર્સ છે એ 9 રાખેલા છે, સૌથી વધારે ગણિતની અંદર છે. પણ મેં તમને કીધું, રિવિઝનમાં જેટલું કરાવીશ એટલામાંથી મોસ્ટ ઓફ પેપર છે એ કવર થઈ જશે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. પહેલું ચેપ્ટર છે એ સંખ્યા પદ્ધતિ છે, બીજું ચેપ્ટર છે એ બહુપદીઓ છે,
આ કદાચ મ્યુક્સરે ચલાવેલું છે ને મેં ચલાવેલું છે, યામ ભૂમિતિ છે એ મેં ચલાવેલું છે, યામ ભૂમિતિ દ્વિચલ સુરેખ સમીકરણ છે એ મેં ચલાવેલું છે, પાંચમું યુક્લિડની ભૂમિતિનો પરિચય કદાચ આ પણ મેં ચલાવેલું છે, છઠ્ઠું છે રેખાઓ એન્ડ ખૂણાઓ આ વ્યુહક્ષરે ચલાવેલું છે, ત્રિકોણ પણ વ્યુહક્ષરે ચલાવેલું છે, પૃષ્ઠફળ ઘનફળ છે એ મેં ચલાવેલું છે, સંભાવના છે એ વ્યુહક્ષરે ચલાવેલું છે। તો આટલા ચેપ્ટરને આપણે સાથે લઈ અને આપણે આપણી ટેસ્ટ છે એ ભરવા જઈ રહ્યા છીએ। તો ખાસ ચેપ્ટરની એકવાર યાદી બનાવી લો। ટોટલ આપણી પાસે જે ચેપ્ટર્સ છે મિત્રો એ 9 ચેપ્ટર્સ છે આપણી પાસે। હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે પેપર સ્ટાઇલ છે એ સમજીએ। આપણી પાસે કુલ એ બી સી ડી ઈ ડી સુધીના સેક્શન છે, એમાંથી સેક્શન એ, સેક્શન એ આ સેક્શન કયો છે આપણી પાસે એ છે, રાઈટ મિત્રો। કુલ જે છે એ 13 માર્કનો સેક્શન્સ છે, રાઈટ। એની અંદર પહેલો પ્રશ્ન છે ને મિત્રો એ એમસીક્યુ પૂછાયેલા છે અને કુલ તમને 11 એમસીક્યુ આપી દીધેલા હશે, 11 એમસીક્યુ, રાઈટ। એમાંથી તમારે 10 લખવાના છે અને એના માર્ક છે એ 5 છે। તમારે કેમ લખવા એ ખાસ નોંધ, કોઈ પ્રશ્ન લખવાના નથી। દાખલા તરીકે પહેલાંની સામે બી આવતી હોય તો બી લખવાનું, બીજાની સામે સી આવતું હોય તો સી, ત્રીજાની સામે ડી આવતું હોય તો ડી, આ રીતના જ લખવાનું છે, કોઈ દોઢડાયું થવાનું નથી। આમાંનામાં પ્રશ્ન બીજો છે જે આપણે ખાલી જગ્યા છે, ખાલી જગ્યા છે, બધાને અડધા અડધા માર્ક જ છે, 4 માર્ક છે, કુલ 8 ખાલી જગ્યા હશે, સોરી કુલ 9 ખાલી જગ્યા હશે, એમાંથી છે ને મિત્રો તમારે કોઈ પણ 8 ડાયરેક્ટ જવાબ લખવાનો। દાખલા તરીકે પૂછ્યું ત્રિકોણના ત્રણેય ખૂણાના સરવાળો ખાલી જગ્યા થાય તો પહેલાંની સામે 180 આવી રીતના, રાઈટ। ત્યાર પછી મિત્રો ત્રીજો પ્રશ્ન છે એ ખરા ખોટાવાળો છે, ખરા કે ખોટા, કુલ 5 ખરા કે ખોટા હશે, તમારે કોઈ પણ 4 લખવાના છે અને એના માર્ક છે ને મિત્રો 2 છે। તમને પેપર સ્ટાઇલ પણ આપી દેશે અથવા નો આઈપી તો અહીંયા ચેક કરી શકો છો। જોડકા, જોડકા ખરા ખોટામાં કેમ લખવું ખબર છે ને, પહેલાંની સામે ખરું આવતું હોય તો ખરું, ખોટું આવતું હોય તો ખોટું, એ આપણે આની પહેલાં એક એક્ઝામ આપેલી છે એટલે બધાને ખબર જ છે। જોડકા, જોડો, રાઈટ, એમાં કાંઈ ઓપ્શન નથી, 1/2 ગુણ છે અને એના 4, 5 ને 4 9, 9 ને 10 11, રાઈટ મિત્રો। આના 2 માર્ક છે ખાસ બાય મિસ્ટેક, 5 ને 4 9, 10 11 12 13, ક્લિયર। આટલી વસ્તુ બધાને સમજાઈ ગઈ છે મિત્રો। હવે હું જે પહેલું જે રિવિઝન લઈશ, એ પછી સમજાવું કે રિવિઝન 1માં શું સમજાવીશ, રિવિઝન 2માં છે એ શું સમજાવીશ એ વસ્તુ। સેક્શન બી છે મિત્રો એ 2 ગુણના દાખલા છે, 2 ગુણના દાખલા, અને એના જે માર્ક છે ને મિત્રો એ 10 છે। આના અથવામાં આવશે પણ આની જેમ નહીં આવે કે 5 માંથી 4 લખો, કોઈ ક્વેશ્ચનના પર્ટિક્યુલર અથવામાં પર્ટિક્યુલર આવશે। સેક્શન સી છે મિત્રો, રાઈટ, 3 ગુણના પ્રશ્ન આવશે અથવા દાખલા આવશે, રાઈટ। એના મિત્રો આપણી પાસે 15 છે અને ત્યાર પછી મિત્રો જે આવશે એ સેક્શન ડી આવશે, 4 ગુણના પ્રશ્ન અથવા દાખલા, એના જે ગુણ છે મિત્રો 12 છે, રાઈટ। તો ખાસ એકવાર પાછું સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજીએ, તમે એકવાર ન સમજણ હોય તો ખાસ ધ્યાન રાખવું,
જેથી કરી એકદમ સરળ રીતમાં તમને આનું સચોટ વર્ણન મળે. સેક્શન એ, બી, સી, ડી, કુલ 9 ચેપ્ટર છે મિત્રો. કેટલા ચેપ્ટર છે? 9. કેટલા માર્કનું પેપર? 50 માર્કનું પેપર, રાઈટ. તમને શિડ્યુલ પણ મળી જશે. પ્રશ્ન પહેલો જે છે મિત્રો, એની અંદર 11 એમસીક્યુ છે. કોઈ પણ 10 લખવાના. અહીંયા સંખ્યા હશે, કેટલા લખવા, કેટલા લખવા, અને આ જે છે ને મિત્રો શું છે, માર્ક છે. 11 એમસીક્યુ, લખવાના 10 અને માર્ક 5. બીજો પ્રશ્ન, ખાલી જગ્યા 9, લખવાની 8, 4 માર્ક. દરેકનો 1/2, દરેક 1/2, દરેક 1/2, દરેક 1/2, દરેક 1/2. અહીંયા 2 ગુણ દરેકનો, અહીંયા 3 ગુણ દરેકનો, અને અહીંયા 4 ગુણ દરેકનો. ત્યાર પછી ખરા કે ખોટા, કુલ 5 હશે. એમાંથી લખવાના 4 છે મિત્રો, માર્ક 2, દરેકના 1/2 ગુણ રહેશે. જોડકા જોડો, તમને જોડકા જોડો એ કદાચ મેં ન શીખવાડ્યું હોય તો આપણે આની પહેલાં કહી દીધું હતું. આમ જ લખવાના, પહેલાંની સામે બી આવતી હોય તો બી. આવા કોઈ લીટા કોઈ કરવાના નથી, ખાસ નોંધો, કહી દઉં છું પહેલાં. બીજાની સામે સી આવતો હોય તો સી, અને પ્રશ્ન કોઈ લખવા જ નહીં. હું 5 વાર બોલું, પ્રશ્ન કોઈ લખવાના નથી, પ્રશ્ન કોઈ લખવાના નથી, પ્રશ્ન કોઈ જ લખવાના નથી, નથી ને નથી. ક્રમ જળવાઈએ, એ ખાસ વસ્તુ નોંધીએ. જોડકા જોડો, દરેકના 1/2 ગુણ, 2, 2 ગુણના દાખલા છે એ ગણવાના છે મિત્રો. આ 2 ગુણના દાખલામાં હું તમને પર્ટિક્યુલર અથવા આપીશ. કુલ 5 પ્રશ્ન હશે, 5 × 2 = 10. 3 ગુણના દાખલામાં પર્ટિક્યુલર એટલે શું, દાખલા તરીકે 21ના અથવામાં 21, આવો પ્રશ્ન હોઈ શકે. 3 ગુણના પ્રશ્ન છે, 5 પ્રશ્ન હશે કુલ. અહીંયા કુલ 5 હશે, અહીંયા કુલ કેટલા હશે, 5 × 5 = 3 = 15, રાઈટ. 4 ગુણના પ્રશ્ન, કુલ 3, દરેકનો 4 ગુણ એટલે 4 × 3 = 12, 13 × 12 = 25, 10 × 15 = 25, 25 + 25 એટલે બધાને ખબર છે 50 ગુણ જ છે મિત્રો આવશે, રાઈટ. તો આ લગભગ તમને બધાને છે એ પેપર સ્ટાઇલ કમ્પ્લીટ થઈ ગયેલી છે. હવે હું તમને કહી દઉં કે હવે આપણા જે લેક્ચર આવશે એ વધીને આજે 13 તારીખ થઈ ગઈ છે, તો 1 15 આવશે, 1 16 17 18 આવશે, 20 આવશે, 21 ને કંઈક સમથિંગ 5 લેક્ચર આવશે મારી પાસે મિત્રો ખાસ. તો હું આ આખાનું રિવિઝન નંબર 1 મૂકીશ આખે આખું. આમાંથી મિત્રો જેટલું કરાવીશ એટલું મોસ્ટ ઓફ પેપરની અંદર કવર થઈ જ જશે. યાની પહેલાં મેં તમને કહી દીધેલું છે, આ 2 ગુણના પ્રશ્ન કદાચ જોડકાને બાદ રાખીએ તો જોડકાને 2 ગુણના પ્રશ્નમાં રિવિઝન નંબર 2 કરાવીશ. ખાસ આ જ વસ્તુ કરવી તમારે, જેથી કરી તમને બહુ સરળતા રહી આની અંદર. આની અંદર મિત્રો રિવિઝન નંબર 3 કરીશ, અને આની અંદર મિત્રો રિવિઝન નંબર 4 કરીશ. હું ટોટલ 4 થી 5 રિવિઝન, કે વધારે સમય મળશે તો વધારે રિવિઝન કરાવીશ. પણ 9 ચેપ્ટરનું એવું સટીક રિવિઝન કરાવીશ કે મોસ્ટ ઓફ એનાથી પેપર છે 95% કવર છે એ થઈ જાય. 2-5 માર્કનું થોડુંક હોશિયાર સ્ટુડન્ટને ધ્યાનમાં રાખી અને આપણે એવું રાખીએ કે એ થોડુંક હાર્ડ પૂછશું, બાકી પેપર એકદમ સહેલું હશે. આ રિવિઝન ખાસ જોવા દરેક વિદ્યાર્થીઓ, જેથી કરી કોઈ પણ જાતની તમને તકલીફ પડશે નહીં. ખાસ આ પેપર સ્ટાઇલ છે એ નોટ ડાઉન તમારે કરી લેવાની રહેશે.